પોરબંદર મહાનગરપાલિકાએ 20 દુકાનોને તોડી પાડવા નોટિસ ફટકારી છે. જ્યુબિલી પાણીના ટાંકા નજીક લીઝ પર આપેલી 20 જેટલી દુકાનોની વર્ષો પહેલા મુદત પૂર્ણ થઈ ગઈ હતી. મુદત પૂર્ણ થઈ ગઈ હોવા છતાં ગેરકાયદે કબજો જમાવી બેઠેલા દુકાનદારો પર બુલડોઝર ફેરવવા મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચતા જ રાજકીય દબાણને કારણે માત્ર નોટિસ આપી મનપા તંત્ર લીલા તોરણે પાછી પરત કરી હતી. ભૂતકાળમાં આ જ વિસ્તારમાં મોટા પાયે પાણી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોને પગલે બાંધકામો સીઝ કરવામાં આવ્યા હતા. ફરીથી આ જ વિસ્તારમાં પાણી ચોરી શરૂ થતા મનપા તંત્ર હરકતમાં આવ્યું છે. 48 કલાકમાં તમામ બાંધકામો દૂર કરવા નોટિસ આપવામાં આવી છે.